ચિત્રકામ ભાગ એક સોંપણી લઈને બેઠા ને બધા, એમાં આપણે આજે પાના નંબર 6, પાના નંબર 6 આ શેનું ચિત્ર છે? માછલીનું. શેનું ચિત્ર છે? માછલીનું. એમાં આપણે આગળ તે દિવસે અહીંયા ટપકા કરેલા ને રંગીન, એ જ રીતે આ માછલીના ચિત્રમાં રંગીન ટપકા કરવાના છે કલર વડે. બરાબર? તો બધા કલર લઈને બેઠા છો? પણ માછલીના ચિત્રમાં. શેમાં? માછલીના ચિત્રમાં. જુઓ, આ માછલી આપણે બોર્ડ ઉપર દોરેલી છે અને અહીંયા તમને જે ટપકા છે એવી જ રીતે અહીંયા મેં ટપકા કરેલા છે. હવે બાકીના ટપકા આપણે કરવાના છે. ચાલો કોઈ પણ એક કલર લેવ તમને ગમે, તમને ગમે, અને આવી રીતે ગોળ કરીને કરવાના. સરસ ગોળ ગોળ ફેરવજો એટલે ટપકું થશે. દેખાય છે ને બધાને બોર્ડ પર? લેવ બીજો કલર લઈને પણ આવી જ રીતે આમ ગોળ ગોળ કરવાનું છે આપણે, એટલે સરસ ટપકું થઈ જાય. એવી જ રીતે બીજો કલર લેવાનો છે. જુદા જુદા કલર લઈને આવી રીતે સરસ ગોળ ગોળ ટપકું કરવાનું છે. બરાબર? ચાલો હવે ફરી પાછો બીજો કલર લેવ અને કરો આવી ગોળ ગોળ. કરો છો ને બધા? આવી રીતે જુદા જુદા કલર લેવાના છે અને સરસ ગોળ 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 ટપકું કરવાની છે. આગળના પાના પર પણ આપણે આ જ રીતે કરેલું છે, ગોળ ગોળ ટપકા જ કર્યા છે. કર્યા છે ને? અને એકદમ સહેલું છે. આપણે કલર લેવાનો છે, હાથમાં પકડીને આમાં ગોળ ગોળ કરવાનું છે એટલે સરસ ટપકા થઈ જાય. અને કલર બરાબર બે આંગળીને અંગૂઠાથી પકડવાનો છે, પછી ઘણા આમ પકડશે અને આમ આમ કરે એ નહીં ચાલે, પછી ઘણા ઉપરથી પકડે એ પણ નહીં ચાલે. આપણે આ રીતે બે આંગળીને અંગૂઠાની મદદથી પકડવાનું છે અને સરસ કલર કરવાનું છે. આ રીતે બરાબર જુદા જુદા રંગ લેવાના અને સરસ ગોળ ગોળ કરવાનું છે. અને તમે આ રીતે ગોળ ગોળ કરશો ને તો તમને પેન પેન્સિલ પકડતા ફાવશે અને લખવાની પ્રેક્ટિસ પણ થશે. અને આ રીતે તમે સ્લેટમાં પણ પ્રેક્ટિસ કરી શકો. પેન લઈને આવી રીતે ગોળ ગોળ કરશો તમને પેન પેન્સિલ પકડવાની પ્રેક્ટિસ થશે. ચલો જુઓ, આ માછલી આખી વચ્ચેનો ભાગ એનો ભરાઈ ગયો છે, તમારો થઈ ગયો આવી રીતે. હવે જુઓ, આ માછલીનો વચ્ચેનો ભાગ છે ભરાઈ ગયો છે. હવે આપણે એની પાછળનો ભાગ છે એમાં પણ આ ગોળ ગોળ ટપકા કરવાના છે. બધા મારી સાથે કરો. ચાલો જોઈએ, જુદા જુદા રંગ લઈને કરવાના છે, એક જ રંગથી નહીં કરતા. લાલ, લીલો, તો આ રીતે જુદા જુદા રંગ લઈને બધાએ ગોળ ગોળ કરવાનું છે. ચાલો હવે બીજો કલર લઈને કરવાનું છે. સરસ આવું ગોળ ગોળ ટપકા કરજો જુદા જુદા રંગથી. એક જ રંગથી નથી કરવાના, જુદા જુદા રંગ કરવાના છે જેથી આપણી માછલી એકદમ સરસ રંગીન દેખાય. કેવી દેખાય? રંગીન. બરાબર? એમ પણ માછલી કેવી હોય? રંગબેરંગી, બધા રંગની હોય ને, એટલે તમારે પણ બધા જ રંગ કરવાના છે એમાં. જુઓ, આ રીતે જુદા જુદા રંગ લઈને કરો છો ને બધા. હવે બીજો રંગ લેવાનો છે. રંગ લઈને આપણે ખાલી ગોળ
જુઓ આપણી માછલી ફરાઈ ગઈ, રંગબેરંગી થઈ ગઈ ને, તમારી થઈ કે બાકી છે? જુઓ હવે આ બાજુનું પાનું આપણું થઈ ગયું, બરાબર. માછલીના ચિત્રમાં આપણે ટપકા કર્યા. હવે આ બાજુ જળનું ચિત્ર છે. શેનું ચિત્ર છે? જળનું. તો અહીંયા પણ તમારે આ આખા જળમાં અહીંયા પણ અને નીચે પણ થડમાં પણ આ બંને જગ્યાએ આવા સરસ રંગીન ટપકા કરવાના છે અને બંને પાના પર તારીખ લખવાની છે. આજની તારીખ આપણે અહીંયા લખીશું, બધા મારી સાથે લખજો. આજે કઈ તારીખ છે? 5/7/21. આ રીતે આ પાના પર તારીખ લખવાની છે. બધાને મમ્મી લખી દેજો.